ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આજે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈ ચૂક્યા હતા પારિભાષિક શબ્દોની સમજ। જે પણ કેટલા બધા અઢળક પારિભાષિક શબ્દો છે જેની આપણે ગયા લેક્ચરમાં ચર્ચા કરી ચૂકી છે। ઘણા લેક્ચરમાં આપણે એની ચર્ચા કરી ચૂક્યા છીએ। હવે આપણે નવા ટોપિક પર જઈએ જેનું નામ છે હિસાબો તૈયાર કરવાની પદ્ધતિ। હિસાબો તૈયાર કરવાની પદ્ધતિઓ। તો મિત્રો હિસાબી તૈયાર કરવાની પદ્ધતિમાં કોઈ પણ સમાજમાં થતા ફેરફારો અને નવા સંશોધનોને આ વિષયમાં સમાવવા અનિવાર્ય હોય છે। હિસાબોની બે પદ્ધતિઓ અમલમાં છે, તેમાં પણ સમયના આધારે ફેરફારો થાય છે। બે પદ્ધતિઓ અમલમાં છે, એમાં સમયના આધારે ફેરફારો થાય છે। આ બે પદ્ધતિઓમાં દેશીનામા પદ્ધતિ અને દ્વિનોંધીનામા પદ્ધતિનો સમાવેશ થાય છે। કેટલી પદ્ધતિઓ? એક તો દેશીનામા પદ્ધતિ અને બીજા નંબરમાં છે દ્વિનોંધીનામા પદ્ધતિ। એક દેશીનામા પદ્ધતિ છે અને બીજા નંબરમાં છે દ્વિનોંધીનામા પદ્ધતિ। તો મિત્રો આ બે આપણે જોવાના છીએ। આ બંનેના નિયમો અને સિદ્ધાંતો સરખા છે, પરંતુ એના પરિણામો પણ સરખા જ હોય છે, પરંતુ એની જે હિસાબો તૈયાર કરવાની વ્યવસ્થા છે એમાં શું છે? તફાવત છે। મિત્રો ધ્યાન રાખજો ખાસ, આ પરિણામો તૈયાર કરવાની વ્યવસ્થા, પરિણામો તૈયાર થાય છે ત્યારે સરખા હોય છે, એનું જે ખાતા બનાવવાની હોય એના જે પરિણામો છે એ પણ સરખા હોય છે, પરંતુ હિસાબો તૈયાર કરવાની જે પદ્ધતિ છે, જે વ્યવસ્થા છે, એ બંને વચ્ચે તફાવત છે, એ બંને સરખા નથી। તો મિત્રો હિસાબો તૈયાર કરવાની પદ્ધતિમાં બે પદ્ધતિઓ છે, દેશીનામા પદ્ધતિ અને દ્વિનોંધીનામા પદ્ધતિ। દ્વિનોંધીનામા પદ્ધતિમાં ત્રણ રીતે આપણે હિસાબો તૈયાર કરી શકીએ છીએ: વેપારી ધોરણે, રોકડના ધોરણે અને મિશ્ર ધોરણે। ત્રણ છે: વેપારી ધોરણે, બીજા નંબરમાં છે રોકડના ધોરણે અને ત્રીજા નંબરમાં છે મિશ્ર ધોરણે। મિશ્ર એટલે આ બંનેનું, વેપારી અને રોકડનું મિશ્ર। દ્વિનોંધીનામા પદ્ધતિ ત્રણ રીતે તૈયાર થાય છે। પહેલા નંબરમાં છે વેપારી ધોરણે, બીજા નંબરમાં છે રોકડના ધોરણે અને ત્રીજા નંબરમાં છે મિશ્ર ધોરણે। તો મિત્રો આપણે પહેલા દેશીનામા પદ્ધતિ વિશે સમજીએ। તો દેશીનામા પદ્ધતિ, તો મિત્રો યાદ રાખજો, હિસાબો લખવાની આ પદ્ધતિ કેવી છે? પ્રાચીન પદ્ધતિ છે। મિત્રો દેશીનામા પદ્ધતિ એ હિસાબો લખવા માટેની પ્રાચીન પદ્ધતિ છે। સામાન્ય રીતે એકાકી વેપારી એટલે કે વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢીઓ દ્વારા આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો। જે વ્યક્તિગત માલિકી છે અને ભાગીદારી પેઢી છે એ બંને દ્વારા આ દેશીનામા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો। ધીમે ધીમે આ પદ્ધતિનો ઉપયોગ શું થયો છે? ઘટતો જાય છે। ધીમે ધીમે આ પદ્ધતિનો ઉપયોગ ઘટતો જાય છે। આ પદ્ધતિમાં હિસાબો કેવી રીતે લખાય છે, કયા પ્રકારના હિસાબી ચોપડાઓ રાખવામાં આવે છે, આ અંગેની જાણકારી હવે પછીના પ્રકરણમાં આપણે લખીશું। દેશીનામા પદ્ધતિના ચોપડાઓ વિશે આપણે આગળ સમજવાના છીએ, એની આપણે એની ત્યાં ડીપમાં ચર્ચા કરીશું। હવે બીજા નંબરમાં છે દ્વિનોંધીનામા પદ્ધતિ। આપણે હવે સમજીએ દ્વિનોંધીનામા પદ્ધતિ। તો મિત્રો યાદ રાખજો, આ હિસાબી નોંધ પદ્ધતિના, હિસાબી નામા પદ્ધતિના જન્મદાતા તરીકે ઇતિહાસકારોના જણાવ્યા પ્રમાણે ઇટાલીના ગણિત શાસ્ત્રી લુકા પેસિયોલીને આશ્રય આપવામાં આવે છે। કોણ છે? લુકા પેસિયોલી। દ્વિનોંધીનામા પદ્ધતિમાં આનો શ્રેય કોને આપવામાં આવે છે? લુકા પેસિયોલીને, જે એનો દ્વિનોંધીનામા પદ્ધતિનો જન્મદાતા આનો આવ્યો છે। દ્વિનોંધીનામા પદ્ધતિ, દ્વિનોંધીનામા પદ્ધતિનો કોણ છે? જન્મદાતા। ધ્યાન રાખજો ખાસ, તો દ્વિનોંધીનામા પદ્ધતિના જન્મદાતા કીધું હોય તો લુકા પેસિયોલીને શ્રેય આપવામાં આવે છે। મતલબ લુકા પેસિયોલી એ દ્વિનોંધીનામા પદ્ધતિનો શું છે? જન્મદાતા છે। આ બધો શ્રેય એના ફાળે જાય છે। હવે યાદ રાખજો, હવે દ્વિનોંધીનામા પદ્ધતિની સમગ્ર સમજ છે। દ્વિનોંધીનામા પદ્ધતિને સમગ્ર સમજ હિસાબી પદ્ધતિના ઉધાર જમાના નિયમો પર આધારિત છે। ધ્યાન રાખજો ખાસ, આ દ્વિનોંધીનામા પદ્ધતિ એટલે જ એને કહે છે કે બે અસર આપવામાં આવે છે। એટલા માટે જ આ જે સમગ્ર અભ્યાસ છે, સમગ્ર હિસાબી પદ્ધતિ છે, એ ઉધાર જમાના નિયમો ઉપર આધારિત છે। ઉધાર જમાના નિયમો મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે, જેની હવે પછી વિગતવાર ચર્ચા કરવામાં આવે છે। આ નિયમો દ્વિનોંધીનામા પદ્ધતિના આધાર સ્તંભો છે। ધ્યાન રાખજો ખાસ, આ ઉધાર જમાના નિયમો છે
એ શું છે? આધાર સ્તંભો છે. દ્વિનોંધીનામા પદ્ધતિના આધાર સ્તંભો તરીકે ઉધાર જમાના નિયમો ઓળખવામાં આવે છે. દ્વિનોંધીનામા પદ્ધતિમાં દરેક વ્યવહારમાં કઈ બાબતની ઉધાર અસર થશે અને કઈ બાબતની જમા અસર થશે તે અંગેનો સમાવેશ આ નિયમોમાં કરવામાં આવે છે. મતલબ કયું ખાતું ઉધાર થશે, કઈ અસર જમા થશે, એ બંને આ નિયમોમાં આપવામાં આવે છે. તો મિત્રો દ્વિનોંધીનામા પદ્ધતિના હિસાબો તૈયાર કરવાના 3 જુદા જુદા આધારો છે. કયા કયા જુદા આધારો છે? એક વેપારી ધોરણે છે, બીજું રોકડના ધોરણે છે અને ત્રીજું છે મિશ્ર ધોરણે છે. તો વન બાય વન આપણે સમજીએ. પહેલા વેપારી ધોરણ સમજીએ. પહેલા આપણે સમજીએ વેપારી ધોરણે. વેપારી ધોરણે. તો મિત્રો વેપારી ધોરણે કેવી રીતે? તો મિત્રો આ પદ્ધતિમાં જે હિસાબી વર્ષના હિસાબો તૈયાર કરવામાં આવતા હોય તે કેવા હોવા જોઈએ? એટલે તો પહેલા તે જ હિસાબી વર્ષના તમામ વ્યવહારો નોંધવામાં આવે છે. આમાં શું કરવામાં આવે છે? બધા જ એટલે હિસાબી વર્ષના તમામ વ્યવહારો નોંધવામાં આવે છે. શું કરવામાં આવે છે? હિસાબી વર્ષના તમામ વ્યવહારો નોંધવામાં આવે છે. તમામ, બરાબર છે? તમામ વ્યવહારો અહીં નોંધવામાં આવે છે. તે જ હિસાબી વર્ષના વ્યવહારોમાં આવક, જાવક, જવાબદારી, મિલકતોના વ્યવહારોનો પણ સમાવેશ કરવામાં આવે છે. કયા કયા વ્યવહારો હોય? તો મિત્રો આવક છે, જાવકના વ્યવહારો છે, મિલકતોના વ્યવહારોનો પણ સમાવેશ કરવામાં આવે છે. વેપારી ધોરણમાં આ આવક, જાવક, મિલકતોના વ્યવહારોનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ હિસાબી વર્ષમાં જે તે હિસાબી વર્ષની ઉપજ અને ખર્ચાઓ ધ્યાનમાં લેવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, જે તે હિસાબી વર્ષની ઉપજો અને ખર્ચાઓ. જે તે હિસાબી વર્ષની ઉપજો અને ખર્ચાઓને ધ્યાનમાં લેવામાં આવે છે. બરાબર છે મિત્રો? તો ધ્યાન રાખજો, જેમાં ચાલુ વર્ષની મળવાની આવક કઈ રીતે ધ્યાન રાખજો, કયા હિસાબી વર્ષના ખર્ચાઓ અને ઉપજો જે વર્ષમાં જે ખર્ચ થયો હોય એને જ એ વર્ષમાં ધ્યાનમાં લેવાનો. મતલબ ચાલુ વર્ષનો કે અગાઉના વર્ષનો કે આગળના વર્ષનો હોય એને ધ્યાનમાં લેવામાં આવતો નથી. ધ્યાન રાખજો ખાસ, જેમાં ચાલુ વર્ષની મળવાની બાકી આવકો, ચાલુ વર્ષના ચૂકવવાના બાકી ખર્ચાઓ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. ગયા વર્ષની કે પછીના વર્ષની ઉપજો અને ખર્ચાઓના વ્યવહારો રોકડમાં થયા હોય તો પણ નફા નુકસાનની ગણતરી ધ્યાનમાં લેવામાં આવતી નથી. ધ્યાન રાખજો, ગયા વર્ષના જે નફા, ગયા વર્ષના જે ખર્ચાઓ હોય અથવા ઉપજો તમને રોકડમાં મળી હોય તો પણ આ જે તે હિસાબી વર્ષમાં ધ્યાનમાં લેવામાં નથી આવતી. ધ્યાન રાખજો ખાસ, ગયા વર્ષના વ્યવહારો ગયા વર્ષે નોંધાયા હશે એટલા માટે આ વર્ષમાં એને ધ્યાનમાં લેવામાં આવે નહીં. પછીના વર્ષના વ્યવહારો તે પછીના વર્ષમાં નોંધાશે. પછીના વર્ષના વ્યવહારો તે પછીના વર્ષમાં નોંધાશે. દાખલા તરીકે કોઈ 1/4/14 થી 31/3/15 સુધીના હિસાબો તૈયાર કરવામાં આવતા હોય અને દર મહિને ₹5000 પગાર ચૂકવવામાં આવે છે. ધારો કે માર્ચ માસનો પગાર ચૂકવવાનો બાકી છે, 31/3 તો આપવામાં આવે, ત્રીજા મહિનાનો પગાર ચૂકવવાનો બાકી છે, તો આ પદ્ધતિમાં માત્ર 11 માસનો ચૂકવેલ પગાર આપવાનો 55,000 વત્તા 1 માસનો ચૂકવવાનો બાકી 5,000 એવી રીતે બતાવવાનો. ધ્યાન રાખજો, 11 માસનો ચૂકવેલો છે તો 5,000 ગુણ્યા 11 55,000 થાય, પ્લસ 1 મહિનાનો ચૂકવવાનો બાકી, 1 મહિનાનો ચૂકવવાનો બાકી 5,000 રૂપિયા, તો કેટલા થાય? 60,000 રૂપિયા આ 14-15 વર્ષમાં ચૂકવવાના છે એવી રીતે લખવા પડે. આવી રીતે આની નોંધ કરવી પડે. તો મિત્રો આ 14-15 ના ખર્ચ તરીકે ધ્યાનમાં લેવામાં આવશે. તો વ્યવહારમાં અમુક પ્રકારના જે ક્ષેત્રો છે એને બાદ કરતા તમામ ક્ષેત્રોના વેપારી ધોરણે જે હિસાબી રાખવામાં આવે છે આ પદ્ધતિ ખૂબ જ પ્રચલિત છે. આ પુસ્તકમાં તમામ પ્રકરણો આ પદ્ધતિના આધારે રજૂ કરવામાં આવે છે. મિત્રો આ તમામ જે પ્રકારો છે આ પુસ્તકમાં આપેલા છે એ વેપારી ધોરણેના આધારે આપવામાં આવેલા છે. તમામ હિસાબોની નોંધ કરેલી છે, તમામ વ્યવહારોના નોંધ કરવામાં આવે છે. એ મિત્રો ફક્ત ને ફક્ત વેપારી ધોરણે જ આ પદ્ધતિ શું છે? ખૂબ જ પ્રચલિત છે. બરાબર છે મિત્રો? હવે બીજા નંબરમાં આપણે જોઈએ રોકડના ધોરણે. બીજા નંબરમાં જોઈએ આપણે રોકડના ધોરણે. રોકડના ધોરણે તો મિત્રો રોકડના ધોરણેમાં શું હોય છે?
તો જ્યારે આ હિસાબો તૈયાર કરવામાં આવતા હોય તો પહેલા શું કરવામાં આવે, તે જ હિસાબી વર્ષના ફક્ત રોકડમાં થયેલા જ વ્યવહારો નોંધવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, આ ધોરણની પદ્ધતિ છે એમાં ફક્ત રોકડના વ્યવહારો જ નોંધવામાં આવે છે. ફક્ત રોકડના જ વ્યવહારો નોંધવામાં આવે છે. તે જ હિસાબી વર્ષના, બીજા નંબરમાં શું છે, તે જ હિસાબી વર્ષના વ્યવહારોમાં આવક, જાવક, જવાબદારી, મિલકતના વ્યવહારો જે રોકડમાં થયા હોય તેમનો જ સમાવેશ થાય. ધ્યાન રાખજો, આવકના વ્યવહારો, જાવકના વ્યવહારો અથવા મિલકતના વ્યવહારો, મિલકતના રોકડમાં થયા હોય મતલબ જે બધું રોકડમાં થયું હોય એની જ નોંધ અહીં કરવામાં આવશે. ધ્યાન રાખજો ખાસ, ગયા વર્ષના કે આવતા વર્ષના રોકડને લગતા વ્યવહારો પણ સમાવવામાં આવે છે. જે ગયા વર્ષના રોકડના વ્યવહારો છે અને આવતા વર્ષના પણ રોકડના વ્યવહારો છે એને પણ આપણે આ ધોરણમાં સમાવવામાં આવે છે. ગયા વર્ષના કે આવતા વર્ષના રોકડના વ્યવહારો, ગયા વર્ષના કે આવતા વર્ષના રોકડના વ્યવહારો નોંધવામાં આવે છે. બરાબર છે મિત્રો. હવે આપણે જઈએ મિશ્ર પદ્ધતિ. આ જે પદ્ધતિ છે વેપારી રોકડના ધોરણે એ મિત્રો મર્યાદિત પ્રચલિત છે, એટલી બધી પ્રચલિત નથી. જો ત્રીજા નંબરમાં જોઈએ મિશ્ર પદ્ધતિ, તો મિશ્ર પદ્ધતિમાં જોઈએ આપણે મિશ્ર પદ્ધતિમાં શું છે. મિશ્ર પદ્ધતિ સમજતા પહેલા ધ્યાન રાખજો ખાસ, આ પદ્ધતિને વેપારી ધોરણની સુધારેલ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. જે વેપારી ધોરણની જે પદ્ધતિ હતી એને અહીં સુધારવામાં આવી છે અને એનું નામ આપવામાં આવ્યું છે મિશ્ર પદ્ધતિ. આ પદ્ધતિ એ વેપારી ધોરણ અને રોકડ ધોરણના મિશ્રણ તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, વેપારી ધોરણ અને રોકડ ધોરણનું મિશ્રણ છે. વેપારી ધોરણ અને રોકડ ધોરણનું શું છે, મિશ્રણ છે. આ પદ્ધતિ પ્રચલિત નથી, આ મિશ્ર ધોરણ પ્રચલિત નથી મિત્રો. ભારતમાં કંપનીઓ સામાન્ય રીતે વેપારી ધોરણે પોતાના હિસાબો લખે છે અને હિસાબી ધોરણ એક પ્રમાણે કંપનીઓ પોતાના વાર્ષિક અહેવાલમાં હિસાબો વેપારી ધોરણે બનાવ્યા છે તે અંગેનું પ્રમાણપત્ર આપે છે. ધ્યાન રાખજો ખાસ, તો સૌથી વધારે પ્રચલિત કઈ છે, વેપારી ધોરણેની છે. તેવી જ રીતે આ હિસાબી ધોરણો જે અહેવાલો બનાવવામાં આવે છે એ વેપારી ધોરણે જ બનાવવામાં આવે છે, એવું પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ પદ્ધતિ અંગેની જાણકારી માહિતી માટે આપવામાં આવેલ છે. આ પદ્ધતિની જાણકારી માહિતી માટે આપવામાં આવેલ છે, પરીક્ષામાં પૂછવાની સંભાવના નથી. બરાબર છે મિત્રો. હવે આપણે જોઈએ આગળ હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ. ધ્યાન રાખજો ખાસ, તો હિસાબો તૈયાર કરવાના કયા કયા તબક્કાઓ છે. હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ. તો પહેલા નંબરમાં છે, ધ્યાન રાખજો ખાસ, હિસાબી પદ્ધતિ એ માનવે વિકસાવેલ વિજ્ઞાન છે. એ કોને વિકસાવ્યું છે, માનવે. હિસાબી પદ્ધતિ વિજ્ઞાન હોવાથી તેના નિયમો છે, વિજ્ઞાન છે કારણ કે એના નિયમો છે, એના સિદ્ધાંતો છે. હિસાબો તૈયાર કરવા અંગેની કામગીરી કરવામાં આવે છે, નિયમોના આધારે કામગીરી કરવામાં આવે છે, જેમાં હિસાબો જુદા જુદા તબક્કાઓમાં તૈયાર કરવામાં આવે છે. આ તબક્કાઓ નીચે પ્રમાણે છે જે આપણે હવે સમજવાના છે. તો પહેલા નંબરમાં છે વાઉચર. મિત્રો ધ્યાન રાખજો, ક્રમબદ્ધ યાદ રાખવા જરૂરી છે. વાઉચર, પહેલો તબક્કો શું છે, વાઉચર છે. હિસાબો તૈયાર કરવાના તબક્કાઓમાં પહેલો તબક્કો છે વાઉચર. તો વાઉચર એ ધંધાના વ્યવહારનો પ્રથમ તબક્કો છે. જે વ્યવહાર થયા અંગેનો શું છે, લેખિત પુરાવો છે. ધ્યાન રાખજો ખાસ, આ વાઉચર ઉપરથી હિસાબો લખવામાં આવે છે અને આ ધંધાના વ્યવહારનો લેખિત પુરાવો છે વાઉચર. વાઉચરના આધારે સૌપ્રથમ તબક્કો શું છે, વાઉચર છે. મિત્રો બીજા તબક્કો શું છે, વાઉચર. એના પછી બીજા નંબરમાં છે વ્યવહારની ઓળખ. મિત્રો વાઉચર તમને મળી ગયું છે. મિત્રો ધ્યાન રાખજો, વાઉચર તૈયાર કર્યા બાદ હવે તમને વાઉચર ઉપરથી ખબર પડશે કે વાઉચરની વ્યવહારની ઓળખ કેવી રીતે થશે. તો મિત્રો ધંધાનો વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક છે, રોકડ છે કે ઉધાર છે, એ વ્યવહારનું શું કરવામાં આવે છે, નક્કી કરવામાં આવે છે. વ્યવહારની ઓળખમાં ધંધાનો વ્યવહાર આર્થિક છે કે બિન આર્થિક, રોકડ છે કે શાક પરનો વ્યવહાર છે. તો તમને શેના ઉપરથી ખબર પડશે, આ બીજા તબક્કામાં ખબર પડશે. બરાબર છે મિત્રો, તો ધ્યાન રાખજો ખાસ. હવે ત્રીજા તબક્કા ઉપર જઈએ છીએ આપણે. ત્રીજો તબક્કો છે વ્યવહારની નોંધ.
વ્યવહારની નોંધ. તો મિત્રો વ્યવહારની નોંધ શું હોય છે? તો આ તબક્કામાં શું કરવામાં આવે છે? ધંધાના જે આમનોંધ આપવામાં આવે છે, આમનોંધ લખવાની હોય તો આમનોંધ. વ્યવહારની નોંધ શેમાં થશે? આમનોંધમાં થાય, પેટા નોંધમાં થાય. તો મિત્રો તમે જે વ્યવહાર નક્કી કર્યો છે આર્થિક છે, તો આર્થિક વ્યવહાર હોય તો આપણે એની નોંધ કરીશું. તો વ્યવહારની નોંધ આપણે શેમાં કરવાની છે? આમનોંધમાં કરવાની છે. અથવા કોઈ ઉધાર વ્યવહાર હોય તો એની નોંધ આપણે પેટા નોંધમાં કરીશું. આમનોંધમાં પણ રોકડ વ્યવહાર ઉધાર વ્યવહાર બંનેની નોંધ થાય છે. ત્રીજા નંબરમાં છે ખાતા વહી. આપણે જોવાનું છે 1 by 1. તો મિત્રો જ્યારે પણ તમે આમનોંધ કે પેટા નોંધમાં એની નોંધ કરી છે, હવે એની દરેક પ્રકારની શું કરવામાં આવે છે? ખાતા બનાવવામાં આવે છે, એની ખાતા વહી બનાવવામાં આવે છે. જે પણ વ્યવહારો આમનોંધ કે પેટા નોંધમાં નોંધાયા છે એ દરેક પ્રકારના ખાતાની આપણે ખાતા વહી તૈયાર કરીશું અને એની આપણે ત્યાં ખાતામાં અસર કરીશું. તો મિત્રો આ ખાતા વહી. અને મિત્રો ખાતા વહી તૈયાર કર્યા બાદ એનું શું બનાવવામાં આવે છે? કાચું સરવૈયું બનાવવામાં આવે છે. તો મિત્રો ખાતા વહીમાં તમને શું મળ્યું હશે? તો ખાતા વહીમાં જે તે ખાતાની બાકી તમને મળી હશે. તો મિત્રો જે તે ખાતાની બાકી જે પત્રકમાં તૈયાર કરવામાં આવે છે એને કાચું સરવૈયું કહે છે. શું કહે છે? કાચું સરવૈયું કહે છે. કાચું સરવૈયું. અને કાચું સરવૈયું અને હવાલાઓ પણ સાથે હોય છે. તો હવાલાઓને ધ્યાનમાં લઈને કાચા સરવૈયાની વિગતોને હવાલાઓના ધ્યાનમાં લઈને આપણે શું બનાવીશું? વાર્ષિક હિસાબો બનાવીશું. આટલા હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ છે. તો વાર્ષિક હિસાબો કયા કયા ખાતા બને છે? વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. 3 ખાતા વાર્ષિક હિસાબોમાં બને છે. તો મિત્રો આ જે હિસાબો તૈયાર કરવાના તબક્કાઓ મોસ્ટ આઈએમપી છે. વાઉચર, એના પછી વ્યવહારની ઓળખ, વ્યવહારની નોંધ, પછી ખાતા વહી, ખતવણી અને કાચું સરવૈયું અને લાસ્ટમાં વાર્ષિક હિસાબો બનાવવાના હોય છે. તો મિત્રો આપણે પ્રકરણ 1 અહીં પૂરું કરીએ છીએ. પ્રકરણ 2 આપણે નવા એટલે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.